અસ્સલામુ અલૈકુમ બાળકો. ધોરણ ત્રણમાં આપણે પ્રશ્ન એક અને બ ચલાવ્યો છે. આજે આપણે જોઈશું પ્રશ્ન ત્રણ બ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર એક બે શબ્દોમાં લખો, એટલે આપણે એક બે શબ્દોમાં એના ઉત્તર લખવાના. પ્રશ્ન વાંચવાનો અને પછી એનો જવાબ લખવાનો. તો પ્રશ્ન એક જુઓ, ટપાલ કોણ લાવે છે? ટપાલ ટપાલી લાવે છે. તો તમારે જવાબમાં શું લખવાનું? બાજુમાં ટપાલી, એ રીતે મેં તમને લખીને બતાવ્યું છે. પછી આગ બુઝાવવાનું કામ કોણ કરે છે? તો આગ બુઝાવવાનું કામ ફાયરમેન કરે છે. આપણે આગ લાગે છે ત્યારે આપણે ફાયર બ્રિગેડને ફોન કરીએ છીએ, એટલે આગ બુઝાવવાનું કામ ફાયરમેન કરે છે. પછી કોર્ટમાં એટલે કે અદાલતમાં કેસ કોણ લડે છે? તો આપણને ખબર છે કોર્ટમાં કેસ વકીલ લડે છે. પછી ચાર નંબરનું, વાહન વ્યવહારનું નિયંત્રણ કરી તેને સરળ કોણ કરે છે? તો ટ્રાફિક પોલીસ. મેં તમને બાજુમાં જવાબ લખીને બતાવ્યા છે. તો વાહન વ્યવહારનું નિયંત્રણ ટ્રાફિક પોલીસ કરે છે. કોણ કરે છે? તો ટ્રાફિક પોલીસ. પછી પાંચ નંબરનું, નર્સ એટલે કે પરિચારિકાનો ગણવેશ કેવા રંગનો હોય છે? તો આપણને ખબર છે નર્સ કેવા કપડાં પહેરીને ફરે છે દવાખાનામાં? સફેદ રંગના. તો નર્સનો ગણવેશ સફેદ રંગનો હોય છે. કેવો હોય છે? સફેદ રંગનો હોય છે, આવું યાદ રાખવાનું. પછી રેલવેના મુસાફરોની ટિકિટો કોણ ચેક કરે છે? તો ટિકિટ ચેકર. આપણે રેલગાડીમાં બેઠા હોય તો ટિકિટ ચેક કરવા માટે કોણ આવે છે? ટિકિટ ચેકર આવે છે ને. તો રેલવેના મુસાફરોની ટિકિટ ચેકર ચેક કરે છે. પછી દર્દીની સારવારમાં ડૉક્ટરને કોણ મદદ કરે છે? તો ડૉક્ટરની સાથે નર્સ હોય છે ને. તો દર્દીની સારવાર કરવામાં ડૉક્ટરને નર્સ મદદ કરે છે. પછી શાળામાં વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ કોણ કરે છે? તો તમે શાળામાં જાઓ છો તો તમને કોણ ભણાવે છે? તો શાળામાં વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ શિક્ષિકા કરે છે. આ રીતે તમારે એક બે શબ્દોમાં જવાબ લખવાના રહેશે. પછી જુઓ એની નીચે પ્રશ્નો, પ્રકરણ 12ના પ્રશ્નો જુઓ. પ્રશ્ન એક, રાષ્ટ્રધ્વજની લંબાઈ તેની પહોળાઈ કરતાં કેટલા ગણી છે? દોઢ ગણી છે, એટલે કે 3:2 માપની છે. લંબાઈ કરતાં તેની પહોળાઈ દોઢ ગણી છે. પછી રાષ્ટ્રધ્વજમાં લીલો રંગ શાનું પ્રતીક છે? તો સમૃદ્ધિનું. પછી ભારતની રાષ્ટ્રમુદ્રામાં ધર્મચક્રની જમણી બાજુએ કયું પ્રાણી આવેલું છે? ભારતની જે રાષ્ટ્રમુદ્રા છે એમાં ધર્મચક્રની જમણી બાજુએ આખલો પ્રાણી આવેલું છે. જવાબમાં શું આવે? આખલો. પછી ભારતનું રાષ્ટ્રગાન કયું છે? તો તમને ખબર છે ભારતનું રાષ્ટ્રગાન કયું છે? વંદે માતરમ. અને ભારતનું રાષ્ટ્રગીત કયું છે? જનગણમન. આવું યાદ રાખવાનું કે આપણું રાષ્ટ્રગીત જનગણમન છે અને આપણું રાષ્ટ્રગાન વંદે માતરમ છે. પછી ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો ભારતનું રાષ્ટ્રીય પક્ષી મોર છે. કયું છે? મોર છે. પછી રાષ્ટ્રધ્વજમાં વચ્ચે કયા રંગનો પટ્ટો છે? તો આપણે રાષ્ટ્રધ્વજ જોયો છે ને, કેસરી, સફેદ અને લીલો. તો વચ્ચેના રંગનો કયો પટ્ટો છે? સફેદ રંગનો. પછી ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? તો ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ વડ છે. ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? તો ભારતનું રાષ્ટ્રીય ફળ કેરી છે. તો આ રીતે આપણું ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે, વૃક્ષ કયું છે, પક્ષી કયું છે, એ બધું આપણને યાદ રહેવું જોઈએ. તો આજે આપણે પ્રશ્ન 3 બ 2, પ્રકરણ 6 અને પ્રકરણ 12ના પ્રશ્નોના જવાબ ચલાવ્યા છે અને જવાબ પણ તમને બાજુમાં લખીને બતાવ્યા છે. એ રીતે તમારે નોટમાં લખવાનું રહેશે. પ્રશ્નો મોડે પણ કરવાના અને નોટમાં લખવાના પણ, એ છે આપણું આજનું લેસન. ચાલો, અલ્લાહ હાફિઝ.
બીજી સાધારણ